નમસ્કાર. બાળકને ખાંસી છે, પણ કઈ પ્રકારની છે એ ખબર છે? કેમ કે બધા અવાજ એક સરખા નથી હોતા. તો ચલો સાંભળીએ. દરેક ખાંસીની પાછળ એક કારણ હોઈ શકે છે, જેથી સમયસર બાળકોના ડૉક્ટરની સલાહ લો એ જ સાચી કાળજી છે. ફોલો અવર ચેનલ ટુ નો રિયલ બેબી હેલ્થ ફેક્ટ્સ.